હાય એવરીવન, વેલકમ ટુ અનિતા અન્નપૂર્ણા કિચન. આજ આપણે બનાવીશું ગ્રેવી મંચુરિયન. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો. તો પહેલાં આપણે મંચુરિયન બોલ્સ બનાવવા માટેની તૈયારી કરી લઈશું. તો મેં 500 ગ્રામ કોબીજ લીધી છે, એને છીણી વળી આ રીતે છીણી લીધી છે. એના અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને એને આપણે મિક્સ કરી લઈશું. પછી એના અંદર 1 ટેબલસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર એડ કરીશું અને 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. એને આપણે મિક્સ કરી લઈશું. હવે એના અંદર આપણે જરૂરિયાત પૂરતો જ મેંદો નાખીશું. મેંદો મિક્સ કરતા જઈશું અને આપણે એના અંદર એડ કરતા જઈશું. અને આ આપણે હાથથી જ કરી લઈશું. આપણે ગોટાનું જેવું ખીરું બનાવીએ છીએ એ રીતનું આનું ખીરું પણ બનાવવાનું છે. આ રીતે બોલ વળી શકે એ રીતે ખીરું બનાવી લેવાનું. હવે આપણે મંચુરિયનના બોલ તળી લઈશું. તેના માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે નાના નાના એના બોલ્સ પાડી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીશું. સ્લો ગેસ ઉપર જ આને આપણે ફ્રાય કરવાના છે. આ રીતે આપણે પલટાવીને ગોલ્ડન બ્રાઉન કલરના કરી લઈશું. આપણા મંચુરિયનના બોલ્સ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. આ રીતે હું બધા જ મંચુરિયન બોલ તૈયાર કરી લઈશ. આ રીતે મેં બધા જ મંચુરિયન બોલ તૈયાર કરી લીધા છે. હવે આપણે એને વઘારી દઈશું. ગેસ ઉપર મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. એના અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. એના અંદર ઝીણી કાપેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે કોબીજ એડ કરી દઈશું અને કેપ્સિકમ એડ કરી દઈશું અને એના અંદર લીલી ડુંગળી એડ કરી દઈશું. આપણા વેજીટેબલ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એના અંદર રેડ ચીલી સોસ નાખીશું 2 ટેબલસ્પૂન જેટલો. એના અંદર સોયા સોસ એડ કરીશું 2 ટેબલસ્પૂન જેટલો. એના અંદર ટામેટું કેચઅપ એડ કરીશું 2 ટેબલસ્પૂન જેટલો. હવે એના અંદર કાળા મરીનો પાવડર એડ કરીશું 1/2 ટેબલસ્પૂન જેટલો. એના અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને એને હવે આપણે મિક્સ કરી લઈશું. સોસ આપણા બધા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એના અંદર પાણી એડ કરીશું. 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને પાણીને આપણે ઉકળવા દઈશું. પાણી આપણું ઉકળે ત્યાં સુધી આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી દઈશું. એના માટે કોર્નફ્લોર લઈશું 2 ટેબલસ્પૂન જેટલો. એના અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું અને એને એકદમ મિક્સ કરી લઈશું. આ રીતે એને આપણે મિક્સ કરી લઈશું. લમ્સ ના રહે એ રીતે એને મિક્સ કરી લેવાનું. તૈયાર છે સ્લરી. ગ્રેવી આપણી ઉકળી ગઈ છે. હવે એના અંદર આપણે આ કોર્નફ્લોરની સ્લરી એડ કરીશું ધીમે ધીમે અને હલાવતા જઈશું. તો આપણી ગ્રેવી તૈયાર છે. હવે આપણે એના અંદર મંચુરિયન બોલ્સ એડ કરી દઈશું. આ રીતે એને આપણે 2 મિનિટ સુધી
ઉકળવા દઈશું એના અંદર. લીલી ડુંગળી એડ કરી દઈશું. તો આપણા મંચુરિયન બોલ્સ તૈયાર છે. તો તૈયાર છે આપણું ગ્રેવી મંચુરિયન. આઈ હોપ તમને આજની આ મારી રેસીપી ગમી હશે. જો મારી રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.